નમસ્કાર ટેકનો ગુજરાતની યુટ્યુબ ચેનલમાં હું પેલા સાબરિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. નમસ્કાર મિત્રો, વિકાસ વાત કરું છું ટેકનો ગુજરાતની યુટ્યુબ ચેનલ પર. ફ્રેન્ડ, આજે હું તમારા માટે એક નવો વિડીયો લઈને ફરીથી આવી ગયો છું. તો ફ્રેન્ડ, આજે હું તમારા માટે એક સાઇટનો ટ્યુટોરિયલ લઈને આવ્યો છું. એનું નામ તમે કદાચ મિત્રોએ સાંભળ્યું હશે, અમુક મિત્રોએ નહીં સાંભળ્યું હોય. તો એ સાઇટનું નામ છે FDMR. તો એના વિશે અમુક મિત્રો જાણતા હશે, અમુક મિત્રો જે નથી જાણતા એના માટે હું થોડુંક પહેલાં કહી દઉં. આ જે સાઇટ છે એની મદદથી આપણે આપણા નામની રિંગટોન ડાઉનલોડ કરી શકીએ છીએ, જો સાઇટમાં અવેલેબલ હોય તો. અને અવેલેબલ ન હોય, તમે કોઈ બીજા રિંગટોન બનાવવા ચાહતા હો તો તમે એની રિક્વેસ્ટ પણ એ રિંગટોન માટે મોકલાવી શકો છો એ સાઇટમાંથી. તો ઘણા મિત્રો પોતાના નામને રિંગટોન લગાવીને પોતાના ફોનમાં રાખતા હોય છે, અને જે નથી રાખતા ને એને અમુક મિત્રોનો શોખ હોય છે કે હું પણ મારા નામની રિંગટોન બનાવીને લગાવું મારા ફોનમાં. પણ અમુક મિત્રોને હજી મેં જ્યાં સુધી નોટિસ કર્યું છે ત્યાં સુધી અમુક બ્લાઇન્ડને હજી બ્રાઉઝિંગ કરતાં ફાવતું નથી. એટલા માટે તો એ ડાઉનલોડ ક્યાંથી કરવી, શું છે શું નહીં, એ પ્રોસેસ ન ખબર હોય તો એના માટે આજે હું વિડીયો લઈને આવી ગયો છું. તો ફ્રેન્ડ, વિડીયો શરૂ કરું એ પહેલાં હું તમને એટલું જરૂરથી કહીશ કે તમે એ લોકો અમારી ચેનલ ટેકનો ગુજરાત સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો સુધી પણ આ ચેનલને પહોંચાડો. અને તમે લોકો અમારા વોટ્સએપ ગ્રુપ સાથે જોડવા માગતા હો તો તમને ડિસ્ક્રિપ્શનમાં એડમિનનો કોન્ટેક્ટ મળી જશે, ત્યાંથી તમે અમારા વોટ્સએપ ગ્રુપ સાથે પણ જોડાઈ શકો છો. અને આ વિડીયોમાં કોઈને કંઈ ક્વેશ્ચન હોય કે ન સમજાતું હોય તો તમે અમારા વોટ્સએપ ગ્રુપમાં પણ પૂછી શકો છો, યુટ્યુબમાં કોમેન્ટ કરીને પણ. અને તો પણ ન સમજાય તો મને પર્સનલી પણ કોન્ટેક્ટ કોઈ પણ કરી શકે છે. તો હું વધારે ટાઈમ ન બગાડતા હવે વિડીયોને શરૂ કરું છું. તો હવે હું પહેલે ક્રોમ બ્રાઉઝર ઓપન કરીશ. Setting overview opens total RAM west split apps work clock and divya bat compass clock Chrome 5% progress bar Chrome 32% તો ડાયરેક્ટ એને સર્ચ કરેલું છે અહીંયા અને મેં રાખેલું પણ છે સર્ચ માટે. તો અહીંયા હું ડાયરેક્ટલી સાઇટને ઓપન કરીશ. તો હવે આપણે જોઈએ અહીંયા એ પહેલાં અહીંયા હેડિંગ ને બુક ને બધું આવે છે. ડાયરેક્ટલી બતાડું છું હવે કે અહીંયા ડાયરેક્ટ આપણે સર્ચ કઈ રીતે કરીએ. તો હું અહીંયા જો આ સાઇટ ખોલી દીધી છે. FDMR logo E136161900 link last make and download your name ringtone heading 2 તો પછી અહીંયા છે skip to content link skip to content link home request ringtone link આના વિશે આપણે પછી વાત કરશું આગળ છેલ્લે રિક્વેસ્ટ રિંગટોન વિશે. તો search ringtones link સર્ચ રિંગટોન લિંક પછી આ છે contact US link edit box search edit box search button search button પર આજે છે concert request ring આજે home search concert ring close ad. તો આજે છે હું રિંગટોનને સર્ચ કરીશ હવે કે આપણે કઈ રીતે જે રિંગટોન અવેલેબલ હોય છે આપણે કઈ રીતે ડાઉનલોડ કરવી. આપણી પાસે આ રિંગટોન એ લોકો સાઇટમાં એ લોકો પોતાની રીતે બનાવીને નાખી દેતા હોય છે. એ લોકોને તો કોઈનું નામ કે સરનેમ ન ખબર હોય એટલે એ લોકો ડાયરેક્ટલી અહીંયા અપલોડ કરી દેતા હોય સાઇટ ઉપર આલ્ફાબેટિક રીતે પોતાની રીતે બનાવીને. તો અહીંયા હું સર્ચ કરીશ રિંગટોન એક હવે. તો જોઈએ આપણે રિંગટોન જે સાઇટમાં અવેલેબલ હોય એ કઈ રીતે ડાઉનલોડ કરવી, ને કોઈ રિક્વેસ્ટ મોકલાવેલી હોય તો એ રિંગટોનને આપણે કઈ રીતે ડાઉનલોડ કરવી તો આપણે જોઈએ. Make and download your skip ticket home request search ringtones link contact edit box search you can download edit box search જો બે સર્ચ બોક્સ મળે છે આપણને. search ringtones you can download ringtone of your name from our huge collection of name ringtones by entering your first name in the search box. જો edit box search edit box search for edit box search for તો અહીંયા બે આપણને એડ બોક્સ મળે છે. અહીંયા હું
Edit box. You can edit હું box. સર્ચમાં નામ Showing English લખીશ USQWERTY. વિકાસ લખું છું અહીંયા જો હું તો અહીંયા મને ખાલી મળશે રિંગટોન જે અવેલેબલ હશે એ બધી મળશે તો અહીંયા વિકાસ લખું છું Capital V I A S. Clear editing. Vikas. Clear search. Search button. સર્ચ બટન પર ડબલ ટેપ કરશો friend, Message. અહીંયા હું 5%. સર્ચ બટન પર Progress ડબલ ટેપ bar. કર્યું મેં તો રિંગટોન બધી અહીંયા 20%. મને મળશે English USQWERTY. Keyboard hidden. Programmable search engine. Web view. તો હવે HTTPS. Please pick Vikas. Mr. Vikas, please pick up the call name Ringtone FDMR. Link. જો પછી November. HT. આ બધા ringtone અલગ-અલગ છે. Vikas Biopka phone Araha I please phone the day. W. HTT. Jan. Mr. Vikas, please pick up the call name Ringtone FDMR. તો આને પણ ડબલ ટેપ કરીશ રિંગટોન આપણે જોઈએ 5%. Progress bar. તો ફ્રેન્ડ થોડોક નેટવર્ક Mr. Vikas, please pick up the call name Ringtone FD headings. તો Make and download. Default. Skip ticket. Home. Headings. Tag archives. Mr. Vikas, please pick up the call name Ringtone FDMR. Heading 2 link. Name Ringtones. Heading 3. The requested name Ringtones. Heading. Name Ringtones. Heading 3. Mr. Vikas FDM. Click here to go. Click here to go to download page. ગો ટુ Link. ડાઉનલોડ પેજ જે આ રિંગટોન ને અવેલેબલ છે એટલે મને ડાઉનલોડ પેજ બતાડે છે તો આને પર હું ડબલ ટેપ કરીશ એકવાર હવે તો રિંગટોન ઓટોમેટિકલી પ્લે થશે જોઈએ આપણે શું છે 5%. Progress bar. 70%. Mr. Vikas, please pick up the call saying MP3 name રિંગટોન પ્લે થશે Ringtone. મારા Web નામની જે view. છે વિકાસ વાળી તો હવે Godlife. Headings. નહીં થઈ પ્લે અમારે હજી ને Click here for name Ringtones with new song. Click here for name heading 2. R comma lit head name Ringtones. The requested name Spanish name Ringtone heading name Ringtones heading 3. The name Ringtone MP3 Ringtone link app MR my name right word hello left word Mr. Add Mr. Sarich, please receive headings, links. Hello, Rock. Name ring 3. My name ring 2. App 1. Sign up. Click here to know your future. Arcom. Heading 2. Click here for name ring. Open. True joy. Godlife. Do you want joy? Mr. Vikas, please pick up the call saying link. 5%. Progress bar. Mr. Vikas, please pick up the call. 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 હવે આ રિંગટોન માં ડાઉનલોડ કરવી હોય ફ્રેન્ડ Control the headings. Default. તો અહીંયા Play. But શો મો મીડિયા કંટ્રોલ તો અહીંયા જે છે elapsed time. Total time. Total Select time. 100 per 100. mute. Button. Show more media controls. Button. શો More મો મીડિયા options. કંટ્રોલ અને પણ ડબલ ટેપ કરવાનું Download media. Download comma menu item. ડાઉનલોડ મીડિયા ડાઉનલોડ તો અહીંયા હું આ રિંગટોનને ડાઉનલોડ કરીશ પછી હું તમને છેલ્લે બતાડીશ હવે અત્યારે હું ડાઉનલોડ કરી લઉં છું આને Web view. તો રિંગટોન Mr. ડાઉનલોડ થઈ Vikas, ગઈ છે please pick up the call saying .mp3. Open button. હા થઈ ગઈ ડાઉનલોડ તો આની પર હું બેક કરી દઉં છું હવે Back. 10%. 5%. બીજી બધી રિંગટોન Progress પણ bar. અહીંયા આપણને જોવા મળે છે 80%. ઘણી બધી છે April મારા 20. નામની હા Back. Vic HT. April. Vikas, please pick up the phone. Vic, please. HT. August 7. FDMR Vikas Jayapka phone badge Raha I please phone the day. Link. તો આ બીજી બધી રિંગટોન પણ છે અહીંયા મારા નામની available. 5%. તો Progress bar. Vikas Jayapka headings. Make it the skip ticket. Home. Heading. Vikas the %3 FF. iTunes. Personal. Install. Click on. Download. Link. જો આમાં ડાઉનલોડ લિંક આવી છે ડાયરેક્ટ અહીં પણ ડબલ ટેપ કરીશ આ રિંગટોન ડાયરેક્ટલી પ્લે થશે ઓલેમાં ડાઉનલોડ પેજ પછી બીજી ડાઉનલોડ લિંક આવી હતી તો આમાં આવી રીતે નથી અમુક બધું રિંગટોનમાં થોડો ડિફરન્ટ હોય છે તો આને પણ હું ડબલ ટેપ કરું છું જો હવે 5%. Progress. विकास जी आपका फोन बज रहा है प्लीज फोन उठाइए विकास जी आपका फोन बज रहा है प्लीज फोन उठाइए તો હવે विकास जी डाउनलोड करो आपका फोन बज रहा है प्लीज फोन उठाइए પોઝ કરી દીધું છે હવે
9 mute. Show more. સો મોર મીડિયા કંટ્રોલ, પછી Download media. ડાઉનલોડ મીડિયા. તો અહીંયા ડબલ ટેપ કરી દીધું છે, તો ડાઉનલોડ થઈ Vikas ગઈ છે Godadiya ringtone. phone batch raha I please phone the day is saying.mp3. તો Open અહીંયા back. બેક કરી દઉં છું. 100%. તો હવે આપણે 0%. રિક્વેસ્ટ રિંગટોન ડાઉનલોડ કરવી હોય, કોઈ રિક્વેસ્ટ મોકલાવેલી હોય તો એ કઈ રીતે કરવું એ હું જોઈ લઉં છું. મેં લગભગ ફ્રેન્ડ તમને કહું ને તો પાકો તો મને યાદ નથી, લગભગ 5 કે 6 મહિના પહેલાં મારા નામને મેં રિક્વેસ્ટ મોકલાવી હતી. એક રિંગટોન મને એ લોકોએ મેં કીધી હતી આઈફોન એડ કરવા માટે, પહેલે રિંગટોન માટે, તો આઈફોન એ લોકો એડ ન કરી આપ્યું. તો મેં પાછી રિક્વેસ્ટ મોકલાવી તો ફરીથી મને આઈફોનને રિંગટોન એડ કરીને આપી દીધી હતી. તો મેં અહીંયા મારી રિક્વેસ્ટ રિંગટોન કુલ 2 છે, તો એ આપણે બંને રિંગટોન હું તમને બતાડીશ કઈ રીતનું છે એ લોકોએ બનાવેલી. તો એ રિંગટોન આપણે જોવી હોય તો હવે હું તમને બતાડું છું કઈ રીતનું છે એ લોકોએ બનાવેલી રિંગટોન. તો એ આપણે કેમ ડાઉનલોડ કરવી રિક્વેસ્ટ રિંગટોનને, તો એ જોઈએ આપણે. ચાલો, તો You can download. Edit box. Search. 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 Button. Edit box. Search. Contact you. Edit box. તો અહીં લખું છું Showing વિકાસ English ગોદડિયા. એડિટ બોક્સ સર્ચ અને જો આ Search. Editing. Edit box. Search. એડિટ બોક્સ સર્ચ, પછી Search ringtones. You can download ringtone of your name from our huge collection of યુઝ name કલેક્શન ઓફ ringtones. નેમ. જો Editing. Edit box. એડિટ બોક્સ, તો આજે આ સર્ચ Search. છે હું. Search. Editing. Edit box. તો અહીંયા વિકાસ Showing ગોદડિયા English લખું છું અહીંયા હું. USQWER. કારણ કે અહીંયા રિક્વેસ્ટ મોકલાવે છે રિંગટોન એટલા માટે. તો જોઈએ આપણે. Capital V I K A S space G I delete O O D A D U U L L delete I Y Y A clear editing Vikas Godadiya clear search તો સર્ચ કરશું ફ્રેન્ડ અહીંયા હું. 5% progress bar 20% English USQWERTY રિંગટોન તો મને મળશે. keyboard મેં મારા hidden નામ રિક્વેસ્ટ રિંગટોન Programmable કરાવેલી search હતી. engine 2 રિંગટોન હતી મને મેં સર્ચ કરાવેલી. તો જોઈએ આપણે આવે છે કે કેમ. FHT up Vikas Godadiya FDM FDMR Godaliya Vikas Godadiya link ગોંડલિયા છે. did you call +44 did you FDMR hello Mr. Vikas Godadiya ops koi bad karna jata I link તો આ રિંગટોન મેં ક્યારે મોકલાવી હતી રિક્વેસ્ટ એ લોકોને, તો ડેટ પણ આપણને બતાવે છે અહીંયા. FDMR hello Mr. Vikas Godadiya ops code HTTP download hello FDMR hello Mr. Vikas Godadiya તો અહીંયા હું આ જે પહેર્યું છે આની પર FDMR hello Mr. પહેલી રિંગટોન મને એ લોકોએ આ રીતની બનાવીને આપી હતી. તો હું તમને છેલ્લે એ પણ બતાવીશ કે આપણે રિક્વેસ્ટ રિંગટોન આપણે કઈ રીતે એ લોકોને રિક્વેસ્ટ મોકલાવી શકીએ. જો રિંગટોન આપણે જેવી જોતી આપણે જે રિંગટોન પસંદ હોય જે ટાઈપની એ આપણને મળી જાય તો વાત અલગ જ છે, ને ન મળે તો એ લોકોને આપણે રિક્વેસ્ટ પણ મોકલાવી શકીએ છીએ. તો જોઈએ આપણે આની પર ડબલ ટેપ કરીએ. 5% progress bar FDMR hello Mr. Vikas Godadiya headings FDMR the name ring download HTTP download heading to link make and download name HTTP download heading to link આને પણ ડબલ ટેપ કરું છું. 5% progress bar જો રિંગટોન છે. हेलो मिस्टर विकास गोदाड़िया, आपसे कोई बात करना चाहता है, प्लीज अपना फोन रिसीव कीजिए. हेलो मिस्टर विकास गोदाड़िया, आपसे कोई बात करना चाहता है, प्लीज अपना फोन रिसीव कीजिए. તો ફ્રેન્ડ આમાં ડાઉનલોડ કરવાની રીત થોડીક અલગ હતી. આમાં ડાઉનલોડ લિંક ડાયરેક્ટલી આપણને મળી ગઈ. તો ઓલામાં ડાઉનલોડ ગો ટુ ડાઉનલોડ પેજ ને એમાં થોડુંક રિક્વેસ્ટ રિંગટોન અને જે લોકોને કલેક્શનમાં પડી હોય છે કસ્ટમ રિંગટોન એ લોકોએ સાઇટમાં ઓલરેડી અપલોડ કરેલી, તો એમાં પણ આપણને ડિફરન્ટ જોવા મળતા હોય છે. તો હું આશા રાખું છું કે હું જે વિડીયો બનાવી રહ્યો છું, હું જે બધું કરી રહ્યો છું એમાં તમને બધાને સમજણ પડતી હશે. ન પડતી હોય તો મને પૂછી શકે છે કોઈ પણ મિત્રો. checking for new આ રિંગટોન આપણે ડાઉનલોડ કરવી હોય તો અહીંયા જે આ છે અહીંયા શો મોર મીડિયા કંટ્રોલ, તો હું શો મોર મીડિયા કંટ્રોલમાં જઈશ અને 100 mute show more media તો અહીંયા હું download media download media button ડાઉનલોડ મીડિયા એ પણ ડબલ ટેપ કરી દઈશ. web view hello Mr. Vikas અને Godadiya અહીંથી હું બેક કરી દઈશ. હવે 80% 5% progress bar 80% programmable search engine web view Chrome તો રિંગટોન આપણે જોઈ હતી ads by Google Vikas Godadiya ops
HT. Download. બીજી Hello, ringtone ને Mr. બતાવી હતી. Vikas. FDMR. Hello, Mr. Vikas Godadiya. Ops call urgently. હા Podcast. આ બીજી છે અર્જન્ટલી વાળી. તો આની પર હું બીજી કોઈ છે બાજુમાં કે નહીં જોઈ જાય. આપણે ખાલી વિકાસ ગોદરે સર્ચ કરી હતી તો બીજું તો લગભગ નહીં જોઈ બાજુમાં, તેમ છતાં પણ આપણે જોઈ લઈએ. Vikas God. HT. Download. Admin 2. જો અંદર બીજી HT. પણ Admin 2. Bar name ringtones dash bar 770. જો બીજી બતાવો પણ જો અહીંયા Name આ ringtones કારણ કે bar સર્ચ name ringtones આ dash બધી bar રિક્વેસ્ટ રિંગટોનમાંથી મેં ડાઉનલોડ કર્યું 537. છે, કારણ કે મેં રિંગટોન માટે રિક્વેસ્ટ કરી હતી અને મને મળી છે. એટલે આ મેં તમને બે સર્ચ બોક્સ બતાવ્યા. પહેલું જે સર્ચ બોક્સ હતું એમાં એ લોકોના કલેક્શનમાંથી જે હોય એ આપણને મળે, અને આમાં મેં તમને અત્યારે બતાવું છું. હું રિક્વેસ્ટ રિંગટોનમાંથી બતાવું છું. તો હવે બીજી રિંગટોન જે છે મારી બીજી રિંગટોન એ આપણે જોઈ લઈએ એકવાર. તો Down. HT. Ops. Vikas. FDMR. પણ ડબલ ટેપ કરું છું. 5%. Progress Oh. bar. FDMR. Hello, Mr. Headings. FDMR down. The name ring. Down. HTTPS. Download. Heading to link. ડાઉનલોડ હેડિંગ ટુ લિંક આની પર હું ડબલ ટેપ કરીશ ફ્રેન્ડ. હવે 5%. Progress bar. Space. हेलो मिस्टर विकास गोदाड़िया, आपसे कोई अर्जेंटली बात करना चाहता है. આ રિંગટોન જે મારે છે નહોતી જોતી, તેની મારી કહાની ઓર બેકગ્રાઉન્ડ વાગે છે એના માટે મારે આઈફોન વાળી જોતી હતી. તો એ લોકોને ફરી રિક્વેસ્ટ મોકલાવી હતી, તો મને કરી આપી છે આઈફોન વાળી. તમે સંભળાવી રીતને उठाइए प्लीज. તો આ રિંગટોન ડાઉનલોડ કર્યું ફ્રેન્ડ આપણે. તો Play. Collapse. Totaled 100. Mute. Show more media controls. શો મોર Button. મીડિયા કંટ્રોલમાં More જવાનું, options. પછી ડાઉનલોડ આવશે. જો હું તમને બતાવું છું. Download media. Button. ડાઉનલોડ Web મીડિયા. તો view. આ ડાઉનલોડ થઈ ગઈ ફ્રેન્ડ રિંગટોન. હવે Hello, Mr. Vikas Godadiya. Ops call urgently. Podkarna chata hi kripya app the phone the please FDMR 20.mp3. Open button. તો ફ્રેન્ડ હવે હું તમને આ તો તમને સમજાઈ ગયું છે. મેં તમને બધા રિંગટોન કસ્ટમ રિંગટોન કેમ ડાઉનલોડ કરવી, અને રિક્વેસ્ટેડ રિંગટોન હોય કોઈ પણ વ્યક્તિએ રિક્વેસ્ટ મોકલાવેલી તો એ કેમ આપણે ડાઉનલોડ કરવી સમજાઈ ગયું હશે. તો હવે હું તમને એ બતાવીશ કે આપણે કોઈ પણ રિંગટોન આપણે જોતી હોય આપણા નામની, આપણા સરનેમ સાથે, કોઈ પણ મન પડે સેન્ટેન્સ સાથે, તો એની માટે આપણે રિક્વેસ્ટ કઈ રીતે મોકલવી આ લોકોને, તો એ હું તમને બતાડું છું અહીંયા. તો Back હું બેક કરીશ હવે. button. 5%. Back button. તો હવે અહીંયા આપણે રિક્વેસ્ટ રિંગટોન લિંક પર જવાનું છે. 70%. તો And search ringtone. You can edit box. Search. Search for edit box. Search edit. Edit box. Contact. Search. Request ringtone. Link. આને પર ડબલ ટેપ કરવાનું ફ્રેન્ડ આપણે રિક્વેસ્ટ રિંગટોન લિંક પર. 5%. Progress bar. 70%. How to make your name ringtone in MP3 format. FDMR bar FDMR.in. Web view. તો પછી અહીંયા આવે છે ફ્રેન્ડ, આપણે જોઈ લઈએ શું આવે છે. FDMR. Make and download your name. Skip to home. Request. Search. Like. The download. Send. And then. HD. The request. Edit box. Search. તો ફ્રેન્ડ પેલો Request આવે ringtone. Heading 1. રિક્વેસ્ટ રિંગટોન હેડિંગ 1. પછી To request any ringtone. Just like our Facebook page, which is જસ્ટ રિંગટોન તમારે કોઈ પણ રિક્વેસ્ટ કરવી હશે તો તમારે પહેલાં એ લોકોના ફેસબુક પેજને લાઇક કરવાનું રહેશે. https://www.facebook.com/official link. અને તમારે જો આ તમારે આવી રીતે કંઈ ન કરવું હોય તો આપણે ફેસબુક સિમ્પલ ઓપન કરીને તમારે FDMR લખવાનું, પછી ત્યાં તમારે ડાયરેક્ટલી એ લોકોનું ઓફિશિયલ મળી જશે તમને એ લોકોનું અકાઉન્ટ, તો તમે ત્યાંથી પણ કરી શકો છો. પછી અહીંયા છે And then send message to our page by clicking on this link. એન્ડ ધેન સેન્ડ મેસેજ ટુ આર પેજ. મેસેજ તમારે પહેલાં એ લોકોનું ફેસબુક પેજ લાઈક કરવાનું, પછી તમારે એ લોકોને મેસેજ સેન્ડ કરવાનું, પછી Send message link. સેન્ડ મેસેજ લિંક. તો અહીંયા આપણને એ લોકોનું મેસેન્જરની લિંક મળી જશે એમ, એ લોકોના અકાઉન્ટની એમ. તો અહીંયાથી આપણે એ લોકોને મેસેજ પણ સેન્ડ કરી શકીએ છીએ ડાયરેક્ટલી એમ. તો પછી આજે હિન્દીમાં લખેલું નહીં વાંચતો ત્યારે. The download link of the ringtone will be provided on Facebook in the same message as soon as your number comes in queue. તો ફ્રેન્ડ એમાં એવું હોય છે કે બધા નંબર એ લોકોના બધા વેટિંગમાં હોય છે. જ્યારે આપણો નંબર આવશે ત્યારે એ લોકો આપણને ટાઈમ પ્રમાણે રિંગટોન આપણને રિક્વેસ્ટ આપી દેશે. હું જ્યારે મારી વાત કરું તો મેં એ લોકોને રિક્વેસ્ટ મોકલાવી હતી મારી રિંગટોન માટે, તો મને તો 1-2 દિવસમાં મારો નંબર આવી ગયો, તો મને મારી રિંગટોન 1-2 દિવસમાં જ મળી ગઈ હતી. તો એમાં કંઈ બહુ વાર લાગશે ને, 1-2 દિવસમાં તમને તમારી રિંગટોન મળી જશે એમ. તો લાઈક https://www.facebook.com/official. Send message link. સેન્ડ મેસેજ. તો
અહીંયાથી આપણે લાઇક કરવાની લોકો સેન્ડ મેસેજ કરવાનું. તો હું તમને એકવાર ફેસબુક ઓપન કરીને બતાડી દઉં એટલે તમને કંઈ વાંધો ન આવે. તો અહીંયા ફેસબુક અને ઓપન કરીશ એકવાર. App, play music, apps, apps, Massimo, file man, FM rate, gadget, Facebook, તો અહીંયા ફેસબુક ઓપન કરી છે તમને હવે. Facebook, search તો Facebook, અહીંયા showing FDR items, મારવાનું. beautiful editing, F, D, N, M, R, showing, editing, FDMRR, delete, 20 minutes, 12 set search. તો અહીંયા હું સર્ચ કરું છું હવે. Search 20 minutes. English US So, yeah. FDMR. Edit. Clear FDMR, text. પછી- All. But posts. But Okay. search posts. Double tap. FDM. See all. Yo. FDMR group 200. Nah, yeah. Search. FDMR offers free MP. Like page. Yo. FDMR name ringtones. Page. 285k like this. હા, તો એની પછી બાજુમાં લાઈક પેજ આવે છે. Like page. Button. તો આને પણ હું આ જે છે FDMR name ID ને હું ઓપન ringtones. કરું Page. છું હવે. 285k like this. તો આને પણ ડબલ ટેપ કરીશ હવે. Facebook. Showing items 1 FDM back. પછી Facebook. FD like F face FDM share આપણને button. ના કંઈ એડ આવે છે Showing એટલે item માટે page cover video Page cover video FDM toggle video sound off. હા, Toggle પછી profile photo પ્રોફાઇલ ફોટો, પછી like button. લાઈક button. બટન પેજ એ લોકોને લાઈક કરવાનું આપણે. પછી Send message button. સેન્ડ મેસેજ તમે અહીંયા ડબલ ટેપ કરશો એટલે તમારું મેસેન્જર ઓપન થશે અને એડિટ બોક્સ ઓપન થશે. પછી તમે ડાયરેક્ટલી લોકોને મેસેજ કરી શકો છો. તો મારે તો મેસેજ નથી કરવું એટલા માટે હું અહીંયા આની પર ડબલ ટેપ નહીં કરું, પરંતુ તમારે જે મેસેન્જર લોગિન હશે ફેસબુકનું મેસેન્જર હશે તમારી આગળ, તો તમે ડાયરેક્ટલી મેસેજ કરી શકશો આની પર. તો હવે હું તમને બતાવું છું કઈ રીતનું છે મેસેન્જર માટે. જો Messenger. હા, તો મેસેન્જર મારે છે લોગિન તો ઓપન થઈ ગયું છે અહીંયા એડિટ બોક્સમાં. તો Continue. One new. Continue as Jayesh Kumar button. તો અહીંયા જો મેસેન્જર લોગિન નથી એટલા માટે અહીંયા નહીં થતું. તો તમે મેસેજ પર ક્લિક કરશો પછી તમારે એડિટ બોક્સ ખુલશે. પછી તમારે લખવાનું મેક અ રિંગટોન વિકાસ ગોદડિયા. પછી તમારે જે કંઈ લખવું હોય મેં લખ્યું હતું अर्जेंटली आपसे कोई अर्जेंटली बात करना चाहता है, आपसे कोई बात करना चाहता है, એ જે કંઈ તમારે લખવું હોય અથવા પ્લીઝ મેક અ રિંગટોન પછી એમ કરીને તમારે ત્યાં કહેવાનું એટલે તમને લોકો રિંગટોન આપણા નામની બનાવી આપશે. ઓકે ફ્રેન્ડ, તો હું આશા રાખું છું કે મેં મારી ઇન્ફોર્મેશન બધા મિત્રોને ગમી હશે અને મારો પ્રયાસ બધા મિત્રોને સારો લાગશે. અને આજે હું પ્રયાસ કર્યો છે બધાનો સારી રીતે ઉપયોગ કરશે અને બધાને ગમ્યું પણ હશે. થેન્ક યુ મિત્રો. 22